જામનગરમાં છેલ્લા ઘણા દિવસથી મૃત્યુદર ઘટતા આંશિક રાહત અનુભવાઈ હતી, પરંતુ આજે કોરોનાના મૃત્યુદરમાં ફરીથી ઉછાળો જોવા મળ્યો છે. જામનગરમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 73 દર્દીઓએ જીવ ગુમાવ્યો છે. જો કે સરકારી ચોપડે તો જામનગર શહેરના 5 દર્દીના મૃત્યુ સહિત જિલ્લામાં કુલ 7 દર્દીના મૃત્યુ જ દર્શાવાયા છે. જામનગર શહેરમાં આજે કોરોનાના નવા 308 કેસ સહિત જિલ્લામાં કુલ 516 કેસ નોંધાયા છે. એટલે કે સમગ્ર જિલ્લામાં ઘણા સમય પછી 550થી ઓછા કેસ નોંધાતા સંક્રમણ કાબૂમાં આવી રહ્યું હોવાના સંકેત મળી રહ્યા છે. ગુજરાતનું પ્રથમ સાંજ દૈનિક નોબત લાવ્યું છે વર્ષ 2021-22ની આકર્ષક અને રીડર ફ્રેન્ડલી લવાજમ યોજના. એ, બી અને સી ત્રણ યોજનાઓમાં પસંદગીની યોજનાનો લાભ લઈ વર્ષભરના વાંચન સાથે મેળવો 2 લકી ડ્રોનો લાભ. અને હા, આ વર્ષે દરેક યોજનામાં એક ગેરંટેડ ગિફ્ટ પણ છે. આને જ કહેવાય સોનામાં સુગંધ. આજે રાજ્ય સરકારની કોર કમિટીની બેઠક પછી ગુજરાતમાં હાલ અમલી મિની લોકડાઉન 18 મે સુધી લંબાવવાની ઘોષણા કરવામાં આવી છે. જામનગર સહિત રાજ્યના 8 મહાનગરો અને કુલ 36 શહેરોમાં રાત્રે 8 થી સવારે 6 સુધી રાત્રિ કર્ફ્યુ ઉપરાંત અન્ય નિયંત્રણો યથાવત રહેશે. જીવન જરૂરી ચીજવસ્તુઓ જેવી કે મેડિકલ સ્ટોર્સ, અનાજ કરિયાણાની દુકાન, દૂધની ડેરી તથા પાર્લર, બેકરી, શાકભાજી ફળોની લારીઓ દુકાનો અને ચશ્માની દુકાનો સિવાય તમામ દુકાનો એકમો બંધ રહેશે. કારખાનાઓ ચાલુ રહેશે. બાંધકામ અને નિર્માણના કાર્યો પણ ચાલુ રહેશે. ધર્મસ્થાનો દર્શનાર્થીઓ માટે બંધ રહેશે. લગ્નમાં મહત્તમ 50 માણસ અને અંતિમ વિધિઓમાં મહત્તમ 20 લોકોને જ સામેલ થવાની છૂટ છે. ટૂંકમાં હાલમાં જે નિયંત્રણો જેવી રીતે અમલમાં છે એ જ રીતે યથાવત રાખવામાં આવ્યા છે.